गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण पांच विषय कॉम्प्यूटर। हवे आज आपणे आगळ समझिए पांच नंबर डॉक्यूमेंट में स्पेलिंग अने ग्रामर चकासवा। एटले कि डॉक्यूमेंट में स्पेलिंग होय के कंई ग्रामर नी मिस्टेक होय तो एनी आपणे भूल छे ए चकासवी जरूरी छे। तो पहेलुं ध टाइगर डॉक्यूमेंट खोलो। तो सौथी पहेला आपणे वर्ड ने ओपन करीशुं। इना पछी आपने कीधुं छे डॉक्यूमेंट खोलो। हवे आपनी जे जूनी फाइल हती ए फाइल ने आपणे ओपन करीशुं ध टाइगर। हवे जुओ अहीं आपणे लख्युं छे ध टाइगर। हवे एना पछी हंटेड शब्द नीचे तमे लीली रेखा जोई शको छो। जुओ अहीं तमने छे नीचे अंडरलाइन करेली छे, ई केवा रंगनी देखाय छे? तो के लीला रंगनी, जे सूचवे छे के ते ग्रामरनी भूल दर्शावे છે કે તેમાં કંઈક ગ્રામરની ભૂલ છે। પછી છે ટાઈગર, શબ્દની નીચે લાલ રંગની રેખા દર્શાવે છે। હવે તમે અહીંયા જોઈ શકો છો કે લાલ રંગની રેખા છે, એ કઈ ભૂલ દર્શાવે છે? તો કે તેમાં સ્પેલિંગની ભૂલ છે। તમે જોઈ જોવું હશે તો તમે જોઈ શકો છો કે ટાઈગરનો સ્પેલિંગ ટી આઈ જી ઈ આર થાય ને અહીં સ્પેલિંગ લખેલો છે ટી આઈ જી આર ઈ એસ। એટલે કે એમાં આપણે પણ જોઈ શકીએ છીએ કે એમાં ભૂલ છે, એટલે એના માટે એને નીચે લાલ રંગની લાઈન છે એ આવેલી છે। હવે આપણે આ ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામર ચકાસીએ અને ભૂલો શોધીએ। ડોક્યુમેન્ટની શરૂઆત પર શીર્ષક ધ ટાઈગર પહેલાં ક્લિક કરો। હવે અત્યારે આપણે જુઓ જો બેનું ટાઇટલ છે ધ ટાઈગર, ત્યાં આપણને એને ક્લિક કરવાનું કીધું છે। અત્યારે આપણું કર્સર છે એ ત્યાં જ છે। એના પછી ટાઇટલ બાર પર સ્પેલિંગ અને ગ્રામર પર ક્લિક કરો। હવે તમે ટાઇટલ બાર પર તમે જોઈ શકશો કે ત્યાં આપણે સ્પેલિંગ અને ગ્રામર ઉપર ક્લિક કરવાનું છે, અથવા તો કે રિવ્યૂ ટેબ પર ક્લિક કરો અને નીચેનું રિબન જોવા મળશે। હવે એને શું કીધું છે આપણને કે રિવ્યૂ ઉપર ક્લિક કરો। ચાલો મેં રિવ્યૂ ઉપર ક્લિક કર્યું તો અહીં આપણે સ્પેલિંગ અને ગ્રામર એ આપણને જોવા મળે છે અને એની શોર્ટકટ કી છે F7, તેનાથી પણ આપણે એને ઓપન કરી શકીએ છીએ। વર્ડ સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણીની શરૂ કરે છે અને જેવી કોઈ ભૂલ પકડાય કે તરત જ એ વાક્ય હાઈલાઇટ થાય છે અને તમે સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ બોક્સ જોવા મળશે। હવે આપણે એને ખોલીએ। જુઓ તમને એ એક બોક્સ છે એને જોવા મળ્યું, એટલે કે અત્યારે તમને એને કીધું છે કે ગ્રીન રંગની લાઈન કરેલી છે, એ તમને એમ કહેવા માંગે છે કે એમાં સ્પેલિંગની ભૂલ છે। હવે શું કહે છે એ તમને, હવે તમને એ સજેસ્ટ કરે છે, હન્ટેડ નથી આવતું, હન્ટ આવે છે, જે તમે નીચે જોઈ શકો છો કે એ તમને એમ કહે છે કે આમાં ગ્રામરની ભૂલ છે। સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ બોક્સમાં ઉપર ટેક્સ્ટ બોક્સ ભૂલ દર્શાવે છે, હન્ટેડ છે એ ખોટું છે, એ તો આપણે પણ જોયું કે નીચે અંડરલાઈન કરેલી હતી ગ્રામરની ભૂલ છે, તો તે એ ખોટું છે કે ક્રિયાપદરૂપ વ્યાકરણની ભૂલ છે કે ગ્રામરની ભૂલ છે, જ્યારે નીચેનું ટેક્સ બોક્સ ભૂલ સુધારણ માટેની સૂચનો આપે છે કે હન્ટ છે એ સાચું ક્રિયાપદ છે, હન્ટેડ એનું ક્રિયાપદ છે એ ખોટું છે, પણ હન્ટ છે એનું ક્રિયાપદ કેવું છે? તો કે સાચું છે। સૂચન સાથે આપણે સંમત છીએ, આથી તેને ચેન્જ બટન પર ક્લિક કરો। હવે આપણે ખબર છે કે હા એ ભૂલ છે, એટલે હવે આપણે એને સુધારવા માટે આપણે ચેન્જ બટન પર ક્લિક કરીશું। હવે તમે જોઈ શકો છો કે જુઓ ત્યાંથી અંડરલાઈન છે એ નીકળી ગયેલી છે, જે હન્ટેડની જગ્યાએ આવી ગયું હન્ટ, શું કામ કે આપણે ત્યાંથી ચેન્જ કરી દીધેલું છે। હવે એના પછી બદલાશે, આ ડાયલોગ બોક્સ ડોક્યુમેન્ટમાંથી આગામી ભૂલ દર્શાવે છે। હવે તમે જોઈ શકો છો ટાઈગર, હવે છે ટાઈગરનો સ્પેલિંગ, હવે તમને જુઓ ત્યાં પણ આપણને જુદા જુદા સૂચન કરે છે, જો કેટલા બધા સ્પેલિંગ આપેલા છે એમાંથી આ સ્પેલિંગ છે એ તો ખોટો જ છે। હવે આપણને સાચો સ્પેલિંગ શોધી અને લખવાનો છે। સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ બોક્સમાં ઉપરનું ટેક્સ્ટ બોક્સ ભૂલ દર્શાવે છે ટાઈગર સ્પેલિંગ, જ્યારે નીચેનું ટેક્સ્ટ બોક્સમાં
માં ઘણા સૂચનો દર્શાવી છે, એટલે કે તમે જે પણ સ્પેલિંગ લખ્યો છે એના અનુરૂપ જો ઘણા બધા સ્પેલિંગ છે એ દર્શાવે છે। આપે ડિફોલ્ટ સૂચના સાથે સંમત છીએ। આથી ચેન્જ બટન પર ક્લિક કરો અને ટાઈગર શબ્દ બદલાશે અને તેનું ડાયલોગ બોક્સ મળશે। હવે આપણે ટાઈગર ઉપર છે એને ક્લિક કરશું। ચાલો મેં ક્લિક કર્યું, હવે આપણને ચેન્જ કરી દઈશું। એટલે ઈ સ્પેલિંગ જો ધ સ્પેલિંગ એન્ડ ગ્રામર ચેક ઇઝ કમ્પ્લીટ। હવે આપણને એક આવું બોક્સ દેખાશે, એના ઉપર શું કરવાનું છે તો કે ઓકે પર ક્લિક કરવાનું છે। ડાયલોગ બોક્સ બંધ થઈ જશે। ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારો સેવ કરવા માટે ટાઇટલ બાર પર સેવ પર ક્લિક કરો। હવે અહીંથી આપણે હોમમાં જશું અને ત્યાં અહીંથી આપણે ફરીથી એને સેવ કરી દઈશું। એટલે આ ફાઇલ છે એ આપણી કેવી થઈ ગઈ છે તો કે સેવ થઈ ગયેલી છે। અને પછી ડોક્યુમેન્ટને બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટનનો ઉપયોગ કરશું। હજી એનથી પહેલાં હવે હું તમને બીજી રીત શીખવાડું કે આવી કંઈક સ્પેલિંગમાં કે કાંઈક પણ ભૂલ હશે તો આપણે એને કેવી રીતે સુધારશું। હવે આપણે એને બીજી રીતે સુધારીએ તો તમારું જે આ કર્સર છે રાઇટ ક્લિક કરવાનું। હવે જુઓ તમને અલગ અલગ સ્પેલિંગ દેખાય છે, દેખાય છે? ત્યારથી પણ તમે એને પસંદ કરી શકો છો। ટી આઈ જી ઈ આર એસ ટાઈગર્સ છે, સાચો સ્પેલિંગ લખાઈ ગયો એટલે ત્યાંથી પણ અન્ડરલાઇન છે એ નીકળી ગઈ। આપણે આવી બે રીતે આપણે એને સ્પેલિંગ અને ગ્રામરની ભૂલ છે એમને સુધારી શકીએ છીએ। થેન્ક યુ।